હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પાલક. અથાણાના સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને આ સિઝનમાં આપણે અલગ અલગ જાતના અથાણા બનાવતા હોય છે. અને જ્યારે ઉનાળો હોય ત્યારે શાકભાજીમાં મોટાભાગે આપણે જે રસ જોડે ખવાતું હોય છે એ છે ટિંડોળાનું શાક. પણ આજે આપણા રસોડે બનવાનું છે ટિંડોળાનું અથાણું, જે આપણને શીખવવાના છે પારુલ પટેલ. આવો એમને બોલાવી લઈએ. કેમ છો પારુલબેન? બસ મજામાં. તમે કેમ છો? એકદમ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. તો આજે અમારા દર્શકો માટે તમે ટિંડોળાનું અથાણું લઈને આવ્યા છો, તો એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે? હવે ટિંડોળા માટે આ ઇન્સ્ટન્ટ અથાણું છે, એટલે તરત જ બનાવીને તમે ખાઈ શકો. ઓકે. તો એમાં જોઈશે ટિંડોળા, કાચી કેરી, મેથીનો મસાલો, જીરું, મીઠું, થોડી હિંગ અને તેલ. તો ઇન્સ્ટન્ટ ટિંડોળાનું અથાણું બનવાનું છે, જેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. તો પારુલબેન, સૌથી પહેલાં આપણે શું કરીશું? સૌથી પહેલાં આપણે થોડું તેલ લઈશું. સૌ પહેલાં આપણે થોડું જીરું લઈશું. જીરું તતડી જાય એટલે થોડી હિંગ એડ કરીશું. હવે તેમાં ટિંડોળા એડ કરીશું. 1 કપ ટિંડોળા લીધા છે, એને આપણે તેલમાં 1-2 મિનિટ માટે સાંતળી લઈશું. એને આવી રીતે મોટા પીસ કરીને લેવાના છે. જાડા. એક ટિંડોળામાંથી 4 પીસ કરવાના. અને કાચી કેરી તો આપણને ભાવે, પણ આ ટિંડોળા થોડા કાચા હોય એટલે એમાં એને 1-2 મિનિટ માટે સાંતળી લઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખવાની. આપણે ઉનાળાની સિઝનમાં રસ જોડે ટિંડોળાનું શાક તો ખવાતું જ હોય છે, અને આજે એમાંથી અથાણું બનવાનું છે. હા, એટલે આ ઉનાળાની ગરમીમાં રસ સાથે આપણને આ એક ઓપ્શન છે, ટિંડોળાનું ઇન્સ્ટન્ટ અથાણું. બસ 1-2 મિનિટ માટે થઈ જાય પછી એને આપણે ઠંડુ થવા દેવાનું. હવે આપણા ટિંડોળા ઠંડા થઈ ગયા છે, તેમાં આપણે કાચી કેરી એડ કરીશું. મેં 1 કપ કાચી કેરી લીધી છે. થોડું મીઠું એડ કરીશું. અને 4 ચમચી મેથીનો મસાલો એડ કરીશું. આમાં કોઈ પણ મસાલો લઈ શકાય? ખાટો ગળ્યો કે ખાટો જ લેવાનો છે? ના, ખાટો જ લેવાનો છે. હવે એને બરાબર મિક્સ કરી લઈશું. ઇન્સ્ટન્ટ ટિંડોળા કાચી કેરીનું અથાણું રેડી છે. એને આપણે સ્ટોર કરવું હોય તો 1 લીંબુનો રસ તમે એડ કરી શકો છો. તો આપણે જો એને સ્ટોર કરવું હોય, લીંબુનો રસ એડ કરીએ તો કેટલા ટાઈમ સુધી એને રાખી શકાય? 10 દિવસ રાખી શકાય. કારણ કે ટિંડોળા ચીકણા હોય ને એટલે આપણે લીંબુ નાખીએ એટલે બધું સરખું થઈ જાય. રેડી છે ઇન્સ્ટન્ટ ટિંડોળા કાચી કેરીનું અથાણું. એને આપણે સર્વ કરી લઈશું. તો રેડી છે ઇન્સ્ટન્ટ ટિંડોળા અને કાચી કેરીનું અથાણું. તો સરસ મજાનું એકદમ ઇન્સ્ટન્ટ કાચી કેરી અને ટિંડોળાનું અથાણું બનીને રેડી છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.
આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પારુલબેન, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને અમારા દર્શકોને સરસ મજાનું કાચી કેરી અને ટિંડોળાનું ઇન્સ્ટન્ટ અથાણું શીખવ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારો પણ ખૂબ ખૂબ આભાર પલકબેન કે તમે મને ગુજરાતી રસોડુએ આવવાની તક આપી અને અહીંયા રસોઈ બનાવવાનો જે મોકો આપ્યો એના બદલ થેન્ક યુ સો મચ. જો તમે તમારી રેસિપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.